હેલો ફ્રેન્ડ્સ, આજે વર્લ્ડ ઇન્ટરનેશનલ વુમન્સ ડે નિમિત્તે હું ડૉક્ટર ઋતુલ પટેલ, કેન્સર સર્જન, એપિક હોસ્પિટલ, આપ સૌને શુભેચ્છા પાઠવું છું. સ્ત્રીઓમાં થતા કેન્સરમાં એવા સૌથી કોમન કેન્સર એટલે કે બ્રેસ્ટ કેન્સર વિશે આજે આપણે થોડીક વાત કરીશું. બ્રેસ્ટ કેન્સરના અર્લી નિદાન માટે દરેક સ્ત્રીઓએ 40 વર્ષની ઉંમર પછી દર 2 વર્ષે મેમોગ્રાફીની તપાસ કરવી જોઈએ. તે ઉપરાંત માસિકના 5મા દિવસે સેલ્ફ બ્રેસ્ટ એક્ઝામિનેશન એટલે કે સ્તનની જાત તપાસ કરવાની પણ સલાહ છે. આ સ્તન કેન્સરના સારવારમાં આજે ઘણા બધા એડવાન્સમેન્ટ છે, જેમ કે બ્રેસ્ટ કન્ઝર્વેશન સર્જરી એટલે કે સ્તન બચાવવાની સર્જરી, સેન્ટિનલ લિમ્ફનોડ બાયોપ્સી જેનાથી હાથમાં આવતો સોજો એ મહદ અંશે ઓછો થઈ શકે, તેમજ ટાર્ગેટેડ થેરાપીસ છે જેના ડિટેલ ચર્ચા માટે તમે કેન્સર સર્જનને મળી શકો છો. થેન્ક યુ.